બનાસકાંઠા જિલ્લાના ધાનાણા તાલુકામાં ગ્રામ્ય કક્ષાએ કોરોનાના કેસોમાં વધારો થતાં ચિંતા વધી છે. જો કે આજે ધાનાણા તાલુકાના નૈનાવા ગામના લોકોએ તેમજ નૈનાવા ગ્રામ પંચાયતે કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે ગામને આગામી 7 દિવસ સુધી સંપૂર્ણ લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનાણા તાલુકામાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ધાનાણા શહેર વિસ્તાર ઉપરાંત ધાનાણા તાલુકાના ગામડામાં કોરોનાના કેસ વધી રહ્યા છે. ધાનાણા તાલુકાના છેવાડે આવેલા નૈનાવા ગામમાં પણ ગતરોજ કોરોના વાયરસના 2 જેટલા કેસ સાથે કુલ 4 કોરોના કેસ પોઝિટિવ એક્ટિવ થતાં ગ્રામજનોએ તેમજ નૈનાવા ગ્રામ પંચાયત જાતે જ ગામને આગામી 7 દિવસ સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. નૈનાવા ગામ રાજસ્થાનની સરહદ પર આવેલું ગામ છે, જેથી નજીકના તમામ ગામોના લોકો જરૂરી ચીજવસ્તુ માટે નૈનાવા ગામે આવતા હોય છે. તમામ પ્રકારની ચીજવસ્તુ નૈનાવા ગામમાં મળી રહે છે. અંદાજિત કુલ 50 કરતાં પણ વધારે દુકાનો નૈનાવા ગામમાં આવેલી છે. જ્યારે હાલ કોરોનાના કેસ આવેલ છે એ વ્યક્તિઓ પણ નૈનાવા ગામમાં પોતાની દુકાન ધરાવે છે, જેથી નૈનાવા ગામના લોકો શાકભાજી કે કરિયાણાની ચીજવસ્તુઓ લેવા માટે દુકાન સુધી ગયેલા હતા, જેથી કોરોના સંક્રમણ વધુ ના ફેલાય તેને લઈ સ્થાનિક ગ્રામ પંચાયતે ગામની બજારો બંધ રાખવાનો નિર્ણય લીધો છે, જેને લઈ આજે પહેલા દિવસે નૈનાવા ગામની તમામ દુકાનો બંધ જણાઈ હતી. ગઈકાલે આરોગ્ય વિભાગે તપાસ કરી, એમાં 40 તપાસ કરી એમાં 5 કેસ આવ્યા અને 1 તો એક્ટિવ છે અને 4 કેસ છે હમણાં એને આરોગ્યમાં ચાલુ છે. અને નૈનાવા ગ્રામ પંચાયત અને ગ્રામજનો સાથે મળી અને સ્વયંભૂત બંધ પાડ્યું છે 1 અઠવાડિયા, તારીખ સોમવારથી આગલા સોમવાર સુધી. અચ્છા, કેટલી દુકાનો હશે આપણા ગામની અંદર? અંદાજથી 135 જેવી દુકાનો છે. અચ્છા, બીજું માર્કેટ બાજુમાં આવેલું? માર્કેટમાં શું, હમણાં સ્વયંભૂ બંધ પાડ્યું છે, એમને કાલે ટેસ્ટ કરવાના છે. 100 કીટો મંગાવી છે આરોગ્ય તંત્રે, એટલે કાલે સવારથી સોમવારથી ચાલુ કરવાના છે. કેટલી વસ્તી હશે આપણે નૈનાવાની? આપણે વસ્તી છે અંદાજથી 6000 જેવી. અત્યારે કેસ કુલ 5 આવેલા એમ? કાલે કુલ 5 છે, 1 એક્ટિવ છે. આખું ગામ આજે બંધ છે? આખું સ્વયંભૂ બંધ પાડ્યું છે, લોકડાઉન. અચ્છા, કોઈ જીવન જરૂરિયાતની વસ્તુની માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી? એ સવારના 7 થી 10 વાગ્યા સુધી જીવન જરૂરિયાતથી દવાખાનું છે, મેડિકલ છે, દૂધની વ્યવસ્થા છે, ચક્કી છે, એ બધું ચાલુ. ધાનાણા તાલુકાના નૈનાવા ગામે કુલ હાલ 4 જેટલા કેસ એક્ટિવ છે, જ્યારે નૈનાવા ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ વર્કર ઘરે ઘરે જઈ નૈનાવા ગ્રામજનોનું સ્કિનિંગ કરી રહ્યા છે. સાથે કોરોના પોઝિટિવ આવેલ વ્યક્તિના સંપર્કમાં આવેલ તમામ વ્યક્તિઓના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. સાથે કન્ટેનમેન્ટ વિસ્તારમાં આવેલ વ્યક્તિઓને ઉકાળાના પેકેટ તેમજ જરૂરી રોગપ્રતિકારક દવાઓ આપવામાં આવી રહી છે. સાથે ગ્રામ પંચાયત દ્વારા 7 દિવસ માટે ગામની બજારો બંધ રાખવાના નિર્ણયને પણ જરૂરી ગણાવ્યો હતો. અચ્છા, શું કામગીરી ચાલુ છે અત્યારે? અત્યારે કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી, ઉકાળા વિતરણ અને આર્સેનિક દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને નૈનાવા ગામમાં 3 કેસ હાલે એક્ટિવ છે અને 1 કેસ પહેલાં આવેલ એ રિકવર થઈ ગયેલ છે. કોન્ટેક્ટ ટ્રેસિંગ કેટલું થયું છે? કેટલા લોકોને સેમ્પલ લેવામાં આવ્યા? કુલ 60 જેવા સેમ્પલ લેવામાં આવ્યા છે. એમાંથી જે 1 પહેલો પોઝિટિવ આવ્યો હતો અને પછી 60 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા, એમાંથી 2 પોઝિટિવ નીકળ્યા હતા. 2નું સ્ક્રીનિંગ ટીમ ચાલુ છે, ઓક્સિજન ને બીજું બધું. લોકડાઉન કર્યું છે આજે. અને નૈનાવા ગામમાં સરપંચ શ્રી દેવડા જૈનજી અમને ગામમાં સ્વયંભૂ આખી દુકાનો બંધ કરાવી છે, જેનાથી કરીને સંક્રમણ વધે નહીં એમ. શું નામ તમારું? નોંધા સાથે કહ્યું છે. મારું નામ પંડ્યા મંગલભાઈ કે, MPHW નૈનાવા 2. અંદાજિત 6000ની વસ્તી ધરાવતા નૈનાવા ગામે વૈશ્વિક મહામારી સમયે અગત્યનો અને જરૂરી નિર્ણય લઈ લોકોના આરોગ્યની ચિંતા કરેલી છે. કોરોનાથી ડરવાની જગ્યાએ તેની સામે સાવચેતી રાખવી જરૂરી છે. બસ આ જ રીતે નૈનાવા ગામના લોકોએ સામાજિક અંતર જાળવી શકાય તે માટે ગામની બજારો બંધ રાખી છે. ધાનાણા તાલુકાના છેવાડા આવેલું ગામ નૈનાવા ગામ, જે આજે સ્વયંભૂ બંધ કરી દેવામાં આવ્યું છે. નૈનાવા ગામની અંદર લગભગ 50થી પણ વધારે દુકાનો આવેલી છે, પરંતુ આ ગામની અંદર 4 જેટલા કેસ કોરોના પોઝિટિવ આવતા ગ્રામ પંચાયતે સ્વયંભૂ ગામને બંધ કરવાનું નક્કી કર્યું છે. આજે રવિવારથી લઈ અને આવતા રવિવાર સુધી આ ગામ સંપૂર્ણપણે બંધ રહેશે. 4 કોરોના કેસ આવતા કોરોનાનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે ગ્રામ પંચાયતે નિર્ણય લીધો છે. રમેશ પ્રજાપતિ, BK ન્યૂઝ ચેનલ, ધાનેરા.